હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું તબસ્સુમ મંસૂરી. હું આજથી તમારું બાકીનું મેથ્સ લઈશ. આગળના મેથ્સની ચર્ચા તમારી ઉત્પલ સરે આગળના દાખલા લીધેલા છે. હવે બાકીનું હું લઈશ. હવે આત્મનિર્માણ પોર્ટલમાં હું જોઈન થઈ રહી છું. તો આત્મનિર્માણ પોર્ટલની વાત કરી દઉં તો ક્લાસ 3ની બેચની ફી માત્ર 500 રૂપિયા છે અને ક્લાસ 1-2ની બેચની ફી માત્ર 700 રૂપિયા છે. ઠીક છે. હવે ચલો હું વાત કરું મેથ્સની. તો આજનો લેક્ચર ફક્ત એટલા માટે છે કે મેથ્સ બધાને અઘરું બહુ લાગતું હોય છે, તો એની પ્રેક્ટિસ કઈ રીતે કરવી, તમે કઈ રીતે નોટ્સ બનાવશો, કઈ રીતે પ્રેક્ટિસ કરશો, શું કરશો કે તમે જે અઘરામાંથી સહેલું કરી શકો. છોકરો જેવો છે એવું તમે જેવા છો, તમને કેટલું આવડે છે એ મેટર નથી કરતું, પણ જો તમે થોડીક પ્રેક્ટિસ કરશો ને તો આરામથી તમને આવડી જશે. બરાબર. હવે મારો પરિચય આપી દઉં તો જે મેં બીએસસી એમએસસી મેથેમેટિક્સ સબ્જેક્ટમાં કર્યું છે. મેં મારા બીએસસીના 3 વર્ષ અને એમએસસીના 2 વર્ષ જે મેથ્સના મારા સબ્જેક્ટો એક સેમિસ્ટરમાં 6 સબ્જેક્ટ આવતા હતા. તો એટલું સહેલું નથી કે એક 6 મહિનામાં 6 સબ્જેક્ટ કરવા. તો મેં કઈ રીતે પ્રિપરેશન કરી એ રીતે તમને જો તમે કરશો તો આરામથી તમે આખું જીપીએસસીનું મેથ્સ યા તો gsssbનું મેથ્સ તમે આરામથી 6 મહિના તો 2 મહિનામાં આરામથી પૂરું કરી લેશો. બરાબર. તો ચલો તો આગળનું વાત કરું. બીજી મેથ્સ સહેલું કે અઘરું? તો અમુક લોકોને એમ લાગશે કે મેડમ મેથ્સ તો અમારા માટે તો સહેલું છે, પણ 80% વિદ્યાર્થીઓ એવા છે કે જેમ કહેશે મેથ્સ તો મેડમ અમારે કરવું નથી, કેમ કે મેથ્સ આવશે તમે એ દાખલા તમે કરતા જ નથી. એમ પેપર આવે એટલે મેથ્સનું પોર્શન અમુક લોકો તો જોતા જ નથી. બરાબર. તો મેથ્સને પહેલાં તો મેથ્સને લોકો એમ સમજે છે કે મેડમ આ દાખલો તમને ના આવડે. મેથ્સને તમે ગોખો નહીં, સમજો કઈ રીતે, તો હું તમને આગળ સમજાવું છું કઈ રીતે મેથ્સને સમજવું એમ. બરાબર. તો આગળ જોઈએ આપણે મજબૂત પાયો. પાયો મજબૂતનો મતલબ શું છે કે તમને જો એક તો લસા ગુસા એટલે કે એલસીએમ, બરાબર, એ બી આવડવું જોઈએ. જીસીડી એ પણ આવડવું જોઈએ. 1 થી 20 સુધી ઘડિયા એ પણ તમને આવડવા જરૂરી છે. પછી બીજું કે ગુણાકારના નિયમો છે, ભાગાકારના નિયમો છે, સરવાળા બાદબાકીના નિયમો છે. જો આટલું તમારું બેઝિક કમ્પ્લીટ હશે ને તો આગળ ક્યાંય તકલીફ નહીં પડે. મેં મારું આ બેઝિક તો 8મા ધોરણમાં જ કમ્પ્લીટ કરી લીધું હતું, એટલે ક્યારેય મને મેથ્સમાં પ્રોબ્લેમ નથી. એનું કારણ આ છે. પણ કંઈ વાંધો નહીં, તમે પણ આ બેઝિક કમ્પ્લીટ કરી શકો છો. હું જ કરાવીશ તમારું બેઝિક. એકવાર બેઝિક કમ્પ્લીટ થઈ ગયું ને તો પછી તમારે કોઈ બી મેથ્સમાં જોવાની જરૂર નહીં પડે. એમ બેઝિક સારું હશે તો ગોખવા બી નહીં પડે કોઈ પણ સમ. બરાબર. પ્રેક્ટિસ. હવે જો વાત કરું, તમે કોઈ પણ ટકા લઈ લીધો, બરાબર, ચેપ્ટર. હવે ટકામાં ઘણી બધી મેથડો છે, નફો ખોટમાં ઘણી બધી મેથડો છે. તો એક મેથડ લો, દાખલો ગણો. એ દાખલો ગણ્યા પછી એના પર પ્રેક્ટિસ કરો. એ દાખલાની રીતે જેટલા પણ એના જેવા દાખલા આવતા હોય 10 જ લેવા દાખલા. જો એ 10 દાખલા ગણી લીધા ને તો હું માનું છું કે તમે 6 મહિના પછી બી કોઈ એક્ઝામ આપશો ને તો એ દાખલો આરામથી કરી લેશો. કેમ કે આ હું મારા એક્સપિરિયન્સથી કહું છું, કેમ કે મેં આ કરેલું છે એટલા માટે કહું છું. બરાબર. હવે નોટ્સ કઈ રીતે બનાવી, સૌથી મોટી આ વસ્તુ હોય છે. લોકો બધા શું કરતા હોય છે, ચોપડી લઈ લે છે, કોઈ બી પબ્લિકેશનની બુક લઈ મેથ્સ લખે છે, ગોખે છે. ભાઈ બુક્સમાં કેવું છે કે એક દાખલો આપ્યો હોય ને એવો ને એવો દાખલો 7મા નંબરમાં લખેલું હોય, એટલે તમને કન્ફ્યુઝન થાય કે આ કઈ મેથડ વાપરી છે. એક દાખલો બીજા દાખલામાં મેથડ બદલાઈ જાય. તો આ વસ્તુ બહુ થાય છે. એટલે હું એમ કહું છું બુક લો, જે તમે પબ્લિકેશન લેવો, પણ ખુદના નોટ્સ બનાવો. નોટ્સ કઈ રીતે બનાવશો તો જોઈ લો. એક ચેપ્ટરની વાત કરું છું, ટકા. આ મેં ટકા લીધા. બરાબર. હવે કરવાનું શું છે, એની એક મેથડ છે, સમ લખો, એનું સોલ્યુશન કરી દો. પછી સોલ્યુશન કર્યા પછી એની નીચે જ એ જ સમને જોઈ લેવાની ચોપડીની અંદર કે આવો સમ બીજે ક્યાં ક્યાં છે, લઈ લો અને લખી દો. પછી બીજી મેથડ લો, એના કેટલા સમ છે એ જોઈ લો, લખી દો. આ રીતે કરશો તો 100% તમારા કોઈ પણ મેથડ બાકી નહીં રહે અને કોઈ પણ વસ્તુ તમારે ગોખવાની બી જરૂર નહીં પડે. બરાબર. કે આ મેથડ કેટલી મેથડો આવે છે પરીક્ષામાં, કેટલું હોય છે. બધી જેટલી પબ્લિકેશનની મેથ્સની બુકો તમારી જોડે હોય ને બધાની મેથડો લઈ લેવાની, દાખલા જ લેવાના. અને સોલ્યુશન તમને જે ટીચરનું લાગતું હોય કે આ ટીચરે સોલ્યુશન બરાબર આપ્યું છે તો એ સોલ્યુશન દાખલા ગણવાના. હવે દરેકના ટીચરના અલગ અલગ, કોઈ ટકા સારું ચલાવતા હોય તો કોઈક નફો ખોટ સારું ચલાવતા હોય છે. તો તમને ખબર છે, તમે બધા બધી જગ્યાએ મેથ્સ જોતા હશો, કોઈ યુટ્યુબ પર બી જોતા હશો, કોઈ એપ્લિકેશનમાં બી જોતા હશો, અને કન્ફ્યુઝન થતું હશે કઈ રીત વાપરું. પહેલાં તો જે ચેપ્ટર ચાલો છે, જ્યારે ટકા ચાલતું હોય તો એક જ ટીચરને પકડી રાખો કે આ સર ટકા સારું ચલાવે છે. બરાબર. તો એ સરના ટકાની બધી રીતો લખો કે આ રીતે આ મેથડ એમને આ રીતે લખ્યું હતું. એક દાખલો લખી દો. પછી એ દાખલો લખ્યા પછી એવા દાખલા શોધો. ક્યાંથી મળશે તમને એ દાખલા? પ્રીવિયસ પેપર્સમાંથી. પેપર્સ તો ઘણા બધા મળી જશે, ઓજસ પર બધા પરથી મળી જશે. બીજું કે જે તમે પબ્લિકેશનની બુકો લાવો છો એના અંદરથી બી રકમ મળી જશે. એક દાખલો તમે એમની મેથડથી ગણી લો, પછી બાકીના 10 દાખલા એ જ મેથડથી જાતે ટ્રાય કરો. જો એ 10 દાખલા તમે ગણી લીધા તો એ મેથડ તમે ક્યારેય નહીં ભૂલી શકો, એ મારી ગેરંટી છે.
બરાબર. એ રીતે ટકામાં હવે એક મેથડના દાખલા પતી ગયા, 10 વધારે નહીં, 10 દાખલા ગણી લીધા. હવે બીજી મેથડ આવી, ટકાની અંદર ઘણી મેથડ છે, બીજી મેથડ આવી, એ મેથડ ગણી એના 10 દાખલા ગણી દો. તમને એમ લાગે કે હવે આજી ટકાની કોઈ મેથડ બાકી રહી નથી. ક્યાં ક્યાં જોવાનું, દરેક પબ્લિકેશનમાં જોઈ લેવાની, ભાઈ મેથડ બાકી છે, કોઈ દરેકના યુટ્યુબ લેક્ચર જોઈ લેવાના, તો કોઈના બી લેક્ચર જોઈએ કોઈ મેથડ બાકી છે. જો હું ભણાવીશ ને એમાં એક બી મેથડ બાકી નહીં રાખું. હું બધી જગ્યાએ સર્ચ કરી મૂકીશ કે કોઈ મેથડ બાકી રહેવી ના જોઈએ, એ રીતે હું ભણાવીશ. એટલે મારા લેક્ચરમાં તમારે બીજે ક્યાંય મેથડ જોવાની જરૂર નહીં પડે, કેમ કે હું મારી બધી મેથડ અંદર આપી દઈશ. જે ચેપ્ટર લઈશ એના બધા મેથડ તમારામાં આવી જશે, એટલે તમારે બીજે ક્યાંય શોધવાની જરૂર નહીં પડે. કેમ કે મારી પાસે જેટલી બધી બુકો છે ને કે હું બધાની મેથડ લઈ લઈશ એમ. હા, પણ ભણાવીશ દાખલા મારી રીતે, જે રીતે મને એમ લાગે છે ને કે આ સ્ટુડન્ટને ઇઝી પડશે એ રીતે હું કરાવીશ. તો બી તમને એમ લાગે કે ના આ મેડમનું ઇઝી નથી, બાકી બીજું ઇઝી છે, તો કંઈ વાંધો નહીં, નોટ્સ તો બનાવો પહેલાં. તમે જે ઇઝી લાગે એ રીતે બનાવો એમ. તમને એમ લાગશે કે ના આ મેડમનું આ ચેપ્ટર 2 ચેપ્ટર મને સારા લાગ્યા, તો હું એ રીતે મારી નોટ્સ બનાવું, તો એ રીતે બનાવો. બરાબર. તો બીજા ત્રીજું ચેપ્ટર કોઈ બીજા સરનું સારું લાગ્યું તો ખાલી રકમ લઈ લો, દાખલાની રીતે લખો. તમને કંઈ આવડતું હોય કે આ જે ચેપ્ટર છે એમાં આ રીત મને આ રીતે આવડે છે, તો એ રીતે કરો. પહેલાં શોર્ટ ટ્રીક પર તો જતા નહીં. બધા શોર્ટ ટ્રીક કેટલી યાદ રાખવાની, શોર્ટ ટ્રીક કેટલી, એના કરતાં જે છે સમજો દાખલો. હું તમને કોઈ પણ વસ્તુ કરાવીશ ને સમજાઈને કરાવીશ. ધારો કે ક્ષેત્રફળ છે, બરાબર, કોઈ પણ ચોરસ છે, ક્ષેત્રફળ કોણ કહેવાય? આ બધું ક્ષેત્રફળ કહેવાય. બરાબર. એટલે તમારે સમજી લેવાનું કે ક્ષેત્રફળનું, ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું. બરાબર. તો એ રીતે છે, હું બધા દાખલા તમને સરસ રીતે ડીપલી સમજાવીશ. આ તો જસ્ટ સમજાવું છું એમ કે આ વસ્તુ ક્ષેત્રફળ છે, આને કહેવાય પરિમિતિ. આ જે દેખાય છે ને આ પરિમિતિ છે આ, અને અંદરનું શું છે? ક્ષેત્રફળ. બરાબર. તો આ વસ્તુ છે કે તમારે જોવાનું છે, સમજવાનું છે, અને હું મેથ્સ તમને સમજાવીશ, ખાઈશ નહીં. અને એ તમને ગેરંટી આપું છું કે જો મેથ્સ એકવાર સમજી લીધું તમે તો તમારે બીજી વાર ક્યાંય બી મેથ્સ જોવાની જરૂર નહીં પડે. નોટ્સ બનાવી દો પછી તમારે લેક્ચર જોવાની જરૂરત જ નહીં પડે. એકવાર નોટ્સ બની ગયા સારી રીતે, બસ જ્યારે એક્ઝામ આવે નોટ્સ જોવાના. પણ હા, ધ્યાન રાખવાનું, જ્યારે એક્ઝામ આવે તે જે નોટ્સ બનાવી છે એને એક દાખલો તમારે, એક દાખલાની બે દાખલા તમે જાતે ગણી લેવાના ખુદથી. જો એ નહીં ગણો ને દાખલો તો યાદ રાખજો ભૂલી જ જશો. તમને એમ થાય કે આટલી બધી આ તો જોઈ લો તો મેં તો બી કેમ નથી આવડતું, પ્રેક્ટિસ નથી કરીને એટલા માટે. બરાબર. તૈયારી કઈ રીતે કરવી, તો દરેક મેં તો નોટ્સ બનાવવાનું તો કહી દીધી, નોટ્સ બનાવી દીધી તમે. હવે નોટ્સ બનાવ્યા પછી મસ્ત એક ચોપડો જાડો જ લેવાનો, પાત્રો નહીં લેવાનો, કેમ કે પાત્રો લેશો તમારે 7-8 થશે એમ, નોટબુક એમ. તો એટલો જાડો ચોપડો લેવાનો કે તમારે 3 થી 4 ચેપ્ટર એ ચોપડામાં આવી જાય. બરાબર. તો એ અને એક સમના દાખલા 10-10 ગણવાના છે તમારે. જ્યારે એક્ઝામ આવે ટોપિકનું નામ લખી દેવાનું કે ટકા છે, ટકાના આટલા બધી રીતો છે, આટલી મેથડો છે, 10 મેથડ છે. મેથડ 1 નામ આપવાનું કે મેથડ 1 એના 10 દાખલા લખ્યા, મેથડ 2 એના 10 સમ લખ્યા, મેથડ 3 એના 10 સમ લખ્યા, લખી દો. એટલે જેટલી મેથડ આવતી હોય, અને બાકીના પાછળ 4-5 પેજ ખાલી રાખવાના. કેમ ખાલી રાખવાના? અગર તમને કંઈક નવું મળ્યું કે આ ભાઈ પેપરમાં આવું આવ્યું હતું ને આ વસ્તુ તો નથી અંદર, કદાચ આવે, જો કે નહીં આવે પણ આવે કદાચ, તો પછી શું કરશો? એટલે એ ત્યાં લખતા ફાવે તમને. બરાબર. હવે બધા ચેપ્ટરની તમે મસ્ત રોજના તમે એક ચેપ્ટરના નોટ્સ બનાવવા જશો તો મારા ખ્યાલથી 3 થી 4 દિવસ લાગશે, વધારે નહીં લાગે. અને ઓછા લાગે તો તમે જે રીતે કરો એ પણ 4 દિવસની અંદર તમારે એક ચેપ્ટર નોટ્સ બની જશે. પણ આ નોટ્સ એવી હશે ને કે તમારે 1 વર્ષની જેટલી પણ એક્ઝામ આવશે ને કોઈમાં પણ તમારે જોવું નહીં પડે, બધા ચોપડો જ જોવાનું રહેશે. ના કોઈ પબ્લિકેશન કે ના કોઈ પણ મટીરિયલ જોવાનું નહીં, તમારું ખુદનું મટીરિયલ તમારી હેન્ડ રાઇટિંગમાં. બરાબર. અને મેથડ બી તમારી, તમારે છેલ્લા ઘડીએ વિડીયો પેલા યુટ્યુબમાં આ મેથડ હતી, પેલી બુકમાં આ મેથડ હતી, એ બધું કરવાની જરૂર નહીં પડે. તમને જે મેથડ સારી લાગી ને એ જ નોટ્સમાં લખવાની કે આ મેથડ મને સારી છે, આ યાદ રાખવાની, મને આ મારી યાદ રહી જશે, સહેલી છે, એ જ લખવાની. એટલે આમાં તમારે જરૂર નહીં પડે કે આટલી બધી પબ્લિકેશન, આટલી બધી બુકો લાવવાની, યુટ્યુબ વિડીયો જોવાની. એન ટાઈમ પર તમારી નોટ્સ જ કામ લાગશે. હું મારી પર્સનલી વાત કરું તો મેં નોટ્સ બનાવીને જ પ્રિપરેશન કરી છે, અને મને નોટ્સનું સારું યાદ રહે છે, કેમ કે હું ક્યારેય ગોખતી નથી. મને ગોખવાનું પહેલેથી જ પસંદ નથી, મને ગોખેલું યાદ રહેતું પણ નથી. હા, એટલું જ કહી શકું બધાને જે કહું મેડમ યાદ નથી રહેતું, મને બી તકલીફ છે, નથી યાદ રહેતું બિલકુલ બી. પણ મેં એટલું જોયું છે કે જો હું એક દાખલો 10 વખત ગણી લઉં છું ને, એક દાખલો નહીં, એક દાખલાના 10 દાખલા ગણી લઉં છું ને રીતેના, તો મને યાદ રહી જ જાય છે. એટલે મને ખબર પડી કે મગજની કોઈ પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ આપણી પ્રેક્ટિસની છે કે આપણે કરવી કઈ રીતે તૈયારી એમ. એટલે મગજની આમાં કોઈ જ પ્રોબ્લેમ નથી. બધાને એમ છે મેડમ યાદ નથી રહેતું. હું બી બૂમો પાડતી હતી, મમ્મી યાદ નથી રહેતું મને, આ લાવો, પેલું શું કહે, પેલી જડીબુટી લાવો, આ લાવો, મને યાદ રહી જાય એમ. કોઈ જ થતું નથી. પછી મને એક જણે મારી મમ્મી એમ કીધું કે બેટા એક કામ કર, તું એક દાખલો એક રીતની 10 દાખલા ગણ, તો એટલું ટ્રાય તો કર, કદાચ તને કામ લાગી જાય. મેં કર્યું
અને સાચે મને ફળી ગયું એમ કે એ મેથડ એટલી યાદ રહી ગઈ કે અત્યારે મારે એ મેથડ જોવાની પણ જરૂર નથી પડતી. અને મેં ખુદ મારા નોટ્સ બનાવ્યા છે મેથ્સના. હું આપી શકું છું નોટ્સ, વાંધો નથી, પણ તમે બનાવો જાતે. હું તો અહીં તમારે લખી આપીશ. હું મારા જે ચેપ્ટર કરીશ ને એ હું જે નોટ્સમાં બનાવી છે ને એ જ લખીશ અહીં. પણ જાતે નોટ્સ બનાવો ને, જાતે બનાવેલું હશે ને યાદ રહેશે, પણ જો કોઈ ઉતારેલું હશે ને તો ક્યારેય યાદ નહીં રહે, એ બી ગેરંટી મારી. એટલે જાતે બનાવો નોટ્સ, બધું પ્રોવાઈડ કરીશ. દરેક પેપરમાં કયા રીતેના પેપરમાં દાખલા હતા, આ મેથડમાંથી જે મેથડ જે ટોપિક હું ચલાવીશ ને એ ટોપિકના બધી મેથડ હું આવરી લઈશ. મેથડ તો બધી આવી છે, તમારે બીજી મેથડની જરૂર નહીં પડે. પણ પ્રીવિયસ પેપરમાં એ ટોપિકમાંથી કેટલા સમ આવ્યા હતા, જેટલા પેપર્સ હશે ને મારા જોડે એટલા તો હું કરાવી દઈશ. પેપર્સ તો ઘણા બધા છે, પણ હું 10 પેપર્સ કરાવી દઈશ તમારા, કે 10 પેપરમાં આ ટોપિકમાંથી જેટલા આવ્યા છે એટલા. બાકી તમારે જાતે શોધીને પેપરમાંથી કરવાના છે, બરાબર. 10 પેપરમાંથી જે દાખલા હશે ને એ બધા ટોપિકને લગતા હું કરાવી દઈશ, કેમ કે પેપર્સ તો ઘણા બધા છે, 500+ હશે, એનાથી ઓછા તો નહીં જોઈએ એમ. તો એ તમારે કરવાના છે. જો સાચે પાસ કરી છે મેથ્સની અંદર, સહેલું કરવું છે તો આ જ વસ્તુ છે, બાકી બીજું કંઈ નથી. ગોખવાની શોર્ટ ટ્રીક કોઈ જ મતલબ નથી, બરાબર. પેપર સોલ્યુશન મેં હમણાં તમને વાત કરી કે પેપર સોલ્યુશન કરવું જરૂરી છે. હા ચલો, હવે તમારા નોટ્સ તો બની ગઈ સરસ રીતે, બરાબર. હવે પેપર સોલ્યુશન કરો દરેકનું. પેપર સોલ્યુશન કઈ રીતે કરશો હું તમને બતાવી દઉં. એ બહુ ઇઝી મેથડ. કે ધારો કે તમે ટકાનું ચેપ્ટર કરી લીધું, બરાબર. ટકાનું ચેપ્ટર કર્યા પછી પેપર લો, 10 જે પેપર તમારી પાસે પડ્યા હોય, ટકાના કેટલા સમ આવેલા છે પહેલાં લખી દો એક બાજુ, લખી જાતે ગણો. એમાં તમને કોન્ફિડન્સ વધશે કે અરે આટલો સહેલો દાખલો તો ને પેપરની અંદર અહીં કેટલું ઇઝી લાગે છે, પેપરમાં અંદર જ્યારે આપી ત્યારે કેટલું અઘરું લાગતું હતું. એ વખત તમારા માઇન્ડમાં ક્વેશ્ચન થશે. ક્યારે? જ્યારે જાતે પેપર સોલ્યુશન કરશો ને ત્યારે. ટકા પતી ગયા પછી જે ચેપ્ટર તમે નોટ્સ બનાવી ન ફોકટ નહીં બનાવી તો પેપરમાં જોઈ લો કેટલા પેપરમાં ન ફોકટના કેવા દાખલા છે, તો તમારા મગજમાં અંદાજ આવી જશે. ધારો તમે પીઆઈની તૈયારી કરો છો તો પીઆઈમાં જોઈ લો કયા દાખલા આ ટોપિકના કઈ રીતે પૂછાયા છે. તમે તલાટીની કરો છો જોઈ લો આ ટોપિકના કઈ રીતે પૂછાયા છે. તલાટીના 10 પેપર લઈ લો, પીઆઈના લઈ લો, જે 4-5 પેપર મળતા હોય, તમારા મગજમાં એકદમ ક્લિયર થઈ જશે કે હા આ રીતે આ લોકો પૂછી રહ્યા છે, તો મારા આ લેવલ પર મેથ્સની તૈયારી કરવી જોઈએ એમ. તલાટીની વાત કરું, જુનિયર ક્લાર્કની વાત કરું, એકદમ ઇઝી મેથ્સ હોય છે. રમકડું ધારો કે 5માંથી 7માં તમે ભણતા હોય ને એ લોકોને આવડી જાય. બાકી ક્લાસ 1-2ની વાત કરું ને તો 8, 9, 10નું વધારે લે છે. મેં પેપર જોયા છે ત્યાં સુધી તો 10થી 12નું તો કોઈ નથી. 5થી 10 સુધીનું જ મેથ્સ છે, એનાથી 12નું તો મને હજુ સુધી જોવા નથી મળ્યું. એનાથી બાનું મેં તો જોયું નથી કે કોલેજનું પૂછાયું હોય, કેમ કે મારા કોલેજમાં મેં જે બીએસસી એમએસસી કર્યું છે અને મને ક્યારે બી નફોખોટ જોવા નથી મળ્યું, ટકાવારી જોવા નથી મળી. એ બધું તો અલગ જ છે મેથ્સ. 11-12નું બી નથી, સાઇન થીટા કોસ થીટા ક્યાં તમારે આવે છે એવું પૂછતા બી નથી તમારે. 11-12માં તો એ બધું જ આવે છે, લોગેરિધમ ને બધું, સંકલન વિકલન એ બધું બી નથી આવતું. 5થી 10માં તો એટલું જ આવે છે કે જે તમે ભણી લીધું છો ઓલરેડી એમ. પણ તમારે હવે શું કરશો બીજી વાત કે તમારે 5થી 10ની બુક તમારા જોડે ના હોય તો કોઈ પણ જે વિદ્યાર્થી પાસ કરી દીધું હોય છે 5મું ધોરણ લઈ લો, બધાની મેથ્સની બુક લઈ લો. મેથ્સની બુક લીધા પછી એમાંથી કરો દાખલા સોલ્વ. આ બેસ્ટમાં બેસ્ટ કહું ને તો 5થી 10ના જે દાખલા આપેલા છે ચોપડીમાં જો તમે એ કરશો ને તો તમારા બેસ્ટમાં બેસ્ટ દાખલા જ લેવાના છે, સોલ્યુશન જાતે કરવાનું છે. તમે જે મેથડથી કરવી હોય ખાલી રકમ લઈ લો દરેકમાંથી. ટકા ચેપ્ટર છે તો 5માં બી આવે છે, 6ઠ્ઠામાં બી, 6ઠ્ઠા 7માં આવે છે ટકાનું ચેપ્ટર, જોઈ લેજો કયા ધોરણમાં આવે છે તો એમાંથી લો ટકા, જોઈ લો કયા ધોરણમાં ટકા ચેપ્ટર આવે છે એમાંથી બધા દાખલા લઈ લો. નફોખોટ કયા ચેપ્ટરમાં આવે છે લઈ લો, બરાબર. ઉંમર સંબંધિત દાખલા છે, બરાબર. એ બધા ઘણું બધું કે શું કહે ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ બધું 6ઠ્ઠા 7માં આવે છે. 9માં 10માં તો તમારું ઉંમર સંબંધિત દાખલા છે એ બધા બહુ બધું આવશે, બરાબર. હવે ટોપિક્સ કવર્ડ બાય મી. હું કયા ટોપિક્સ લેવાનું છું તમારે? જો કે ઉત્પલ સરે આગળના ટોપિક તો લઈ લીધા છે એટલે એ તો હું નથી લેવાની, પણ જે બાકી છે એ લઈ લો, બરાબર. જો તમને એ ટોપિક્સ હું લઉં છું એ જો તમને ગમશે તો તમને જે નથી આવડતા ને એ ટોપિક બી હું લઈશ. જો તમારી ડિમાન્ડ હશે, જો સ્ટુડન્ટની ડિમાન્ડ હશે, પહેલાં તમે જોઈ લેજો કે તમને મારા દ્વારા જે ભણાવવામાં આવ્યું છે કેવું લાગ્યું, બરાબર. હવે વાત કરું, મારું આ ટોપિક લેવાનું છે અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંક. અપૂર્ણાંક એટલે શું? આ અપૂર્ણાંક કહેવાય. અને પૂર્ણાંક એટલે પહેલાં અપૂર્ણાંક સમજતા પહેલાં પૂર્ણાંક તો સમજવું જોઈએ, તો અપૂર્ણાંક કહેવાય. આ બધા પૂર્ણાંક કહેવાય કે જેના છેદમાં કંઈ ના હોય એ બધા શું કહેવાય? પૂર્ણાંક. અપૂર્ણાંક એટલે અંશ અને છેદ જોવા મળે તમને, એ અપૂર્ણાંક કહેવાય તમારા. દશાંશ અપૂર્ણાંક કોણ કહેવાય? આ બધા દશાંશ અપૂર્ણાંક કહેવાય. આ તમને ખાલી ઉપરથી માહિતી આપું છું, આને તો હું ડિટેલમાં લઈશ આખું ચેપ્ટર, અને 1 કે 2 કલાક જે થતા હશે ને હું ડિટેલમાં લઈશ. આના પ્રકારો છે, એક્ઝામમાં આમાંથી કઈ રીતે આવે છે. મોસ્ટ ઓફ તલાટી છે, જુનિયર ક્લાર્ક છે, જે ક્લાસના નીચેની છે ને એમાં આ બધા વધારે પૂછાતા હોય છે અપૂર્ણાંકના, કે આમાંથી સૌથી મોટી સંખ્યા કઈ,
આમાંથી સૌથી નાની સંખ્યા કઈ, આ બધામાં. એટલે એ ગણવા બેસો ને એમાં 3 મિનિટ 4 મિનિટ લાગી જાય છે. તો એમાં અમુક આપણા જોડે છે જોઈને જ ખબર પડી જાય કે મોટી સંખ્યા કઈ, નાની સંખ્યા કઈ. બરાબર. એના પ્રકારો પરથી તમને હું સમજાવી દઈશ. ઠીક છે. બીજી વાત કરું ઘાતાંક. તો આ ઘાત છે. બરાબર. હવે એ રીતે ઘાતાંક બધું જ તમને લઈશ, ડિટેલ્સમાં લઈશ કે કઈ રીતેનું છે એમ. ઘાત કઈ રીતે, ઘાતાંકમાં કઈ રીતે, વર્ગ અને વર્ગમૂળના પ્રકારો કઈ રીતે, બધું જ હું લઈશ. વર્ગ અને વર્ગમૂળ એ પણ ટોપિક ચલાવી દઈશ કે વર્ગ આવે તો કઈ રીતે હેન્ડલ કરું. હા, પણ તમે એક વસ્તુ યાદ રાખવાનું કે 1 થી 20 સુધીના વર્ગ તમને આવડવા જોઈએ. 1 થી 20 વર્ગ કેટલા એમ કે 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9. એટલો જ જો તમને 20 સુધીના વર્ગ આવડતા હશે ને તો વાંધો નહીં આવે એમ. 1, 2, 3, 4 એ રીતેના. બરાબર. ઓકે. સરેરાશ એકદમ ઇઝીમાં ઇઝી ચેપ્ટર સરેરાશ છે. સરેરાશમાંથી પૂછાતું પણ સરેરાશમાંથી થોડું હાઈ લેવલનું પૂછાય છે. સિમ્પલ સરેરાશ તો પૂછાતું નથી પણ થોડુંક એનો હાઈ લેવલનું છે, એ પણ આપણે લઈશું. આપણે હંમેશા પહેલાં જે સિમ્પલથી હાઈ લેવલ પર જઈશું. સિમ્પલથી કેમ કે સિમ્પલ આવડશે તો હાઈ લેવલનું આવડશે ને. પહેલાં એકદમ બેઝિક જોઈશું આપણે. સરેરાશમાં બેઝિક્સમાં શું છે, બેઝિકથી હાઈ લેવલનું કે ક્લાસ 1 to લેવલમાં સુધી જે પણ આવતું હશે એ આપણે જોઈ લઈશું. સાદુરૂપ દરેક એક્ઝામમાં 2 સાદુરૂપ તો હોય જ છે કે સાદુરૂપ આપો. જો કે ક્લાસ 1, 2માં સાદુરૂપ ઓછા હોય છે, કદાચ ભાગ્યે જે 2 હોય. બાકી ક્લાસ 3માં તો સાદુરૂપ તો ઘણા બધા મળે જ છે તમને. ટકાવારી એ ચેપ્ટરમાં આધાર લેવાનું છે. પછી ઉંમર સંબંધિત દાખલા એ પણ હું લઈ લઈશ. એ તમને 10 માર્ક બુકમાંથી કરાવીશ કેમ કે મોસ્ટ ઓફ 9 અને 10ની બુકમાંથી બેઠા જ દાખલા હોય છે. મેં ખુદ જોયેલા છે કે 9 અને 10ની જે ગણિતની બુક છે ને એ બેઠા દાખલા મેં પરીક્ષામાં જોયેલા છે. પછી ક્ષેત્રફળ છે, એ પણ સરસ રીતે ભણાવીશ તમને. ઘનફળ છે, પૃષ્ઠફળ બી આવી જાય, પૃષ્ઠફળ બી કરાવી દઈશ તમારું. પછી વર્તુળ છે, વર્તુળને લગતા કેટલા નિયમો છે, વર્તુળના દાખલા આવે તો શું કરવું એ પણ આવી જશે આપણું. ત્રિકોણ, રેખા અને ખૂણાઓ આના લગતા સૌથી મોટા મોટું આ જ બધું હોય છે કે આવે અને નિયમો ખબર ના હોય એટલે કોઈ જ મતલબ નથી કે ગમે તેવો દાખલો આવે, નિયમો ઉપર દાખલા હોય છે. વર્તુળ, ત્રિકોણ એ બધામાં નિયમો પરથી જ દાખલા આપે છે. સીધા તમે નથી કહેતા કે ત્રિકોણ ક્ષેત્રફળ તો કોઈક જ વખત મળી જાય. પણ જ્યારે ક્લાસ 1 to લેવલમાં તો નિયમો જ આવે સીધા કે આના નિયમો આવડતા હશે ને તો જ દાખલા આવડતા હશે. હંમેશા એટલું યાદ રાખો નિયમો જોઈ લેવા, તે હું તમને કરાવી દઈશ બધા. બરાબર. ઓકે. તો આજે આટલું કરું છું. પ્રેક્ટિસ જેટલી કરશો એટલું મેથ્સ તમારું કમ્પ્લીટ રહેશે. અગર પ્રેક્ટિસ નહીં કરો તો ગમે તેવો મોટલો તમારે ગમે તેના સર આવી જશે ને ગમે તેવી સહેલી રીત શીખવાડશે, કોઈ જ મતલબ નથી. એ ટાઈમે તમને સારું લાગશે રીત બહુ સહેલી હતી, રીત બહુ સહેલી હતી. ભાઈ પરીક્ષામાં આવશે ને ત્યારે ભૂલી જશે બધું. કેમ કે એક ચેપ્ટર થોડું પૂછવાનું છે, 10 ચેપ્ટર છે ટોટલ. વધારે હશે જો કે 10 ચેપ્ટર તો મિનિમમ પૂછાય જ છે. બરાબર. તો એ તમારે જોવાનું છે કે કેટલી પ્રેક્ટિસ કરશો. દાખલા શોધવાના તમારે શોધશો તો જ આવડશે. પણ મેડમ દાખલા આપી દો, સર દાખલા આપી દો, કોઈ મતલબ નથી. હું આપીશ દાખલા 10 આપીશ, બાકીના શોધવાના તમારે છે. સૌથી પહેલાં તો જે પણ મેથડ હું કરાવું એ મેથડના દાખલા તમારે ક્યાંથી લેવાના છે, પ્રીવિયસ પેપરમાંથી જોઈ લેવાના કે મેડમે આ કરાવ્યું ટોપિક એના દાખલા કેટલા કેટલા છે, તમને ખબર પડી જ જશે. એ લઈ એક બાજુ લખી તો બધી નોટ્સમાં અને લખીને એક અલગથી ચોપડો બનાવજો પેપર સોલ્યુશન કરીને. એક તો બનાવજો ફેરબુક જે નોટ્સ મેં કીધું એ રીતે બનાવવાનું. બીજું પેપર સોલ્યુશન કરી બનાવશો ને. કેમ પેપર સોલ્યુશન કહું છું કે તમારા કોન્ફિડન્સ માટે કહું છું કે તમને કોન્ફિડન્સ આવી જશે કે હા આ પેપરમાં સોલ્યુશન આ હતા તો આ રીતે દાખલા પૂછાય છે પેપરમાં. તલાટી લખી દે કે તલાટીના કયા વર્ષનું પેપર છે, 18નું 17નું ગમે તે વર્ષનું હોય એ લખી દેવાનું. બરાબર. કે પીઆઈનું છે તો પીઆઈનું કયું છે, જે ક્લાસ 3 લેવાનું, ક્લાસ 1 2 લેવાના તમને ડિફરન્સ ખબર પડી જશે. ક્લાસ 1 2 લેવલમાં હાઈ હશે લેવલ, જ્યારે ક્લાસ 3માં એકદમ લો લેવલ હશે. એટલે હું લો પરથી જ હાઈ જઈશ એટલે કે ક્લાસ 3 અને ક્લાસ 1 2 વાળાને કોઈ તકલીફ નહીં પડે. પણ પાયો મજબૂત હોવો જરૂરી છે. હું પાયો મજબૂત તમારું કરાવડાવીશ. બધા સ્ટાર્ટિંગ જ્યારે પણ લઈશ ને તો પહેલાં નિયમો જ કરાવડાવીશ કે સરવાળા બાદબાકીના નિયમો છે, ગુણાકારના નિયમો છે, ભાગાકારના નિયમો છે. અમુકને તો નિયમો ખબર બી નહીં, અમુકને ખબર હશે, હું ના નથી કહેતી, ઘણાને આવડતું હશે. પણ જે નથી આવડતું એ લોકો માટે કહું છું. ગોખવાનો કોઈ મતલબ નથી, ગમે તેટલું ગોખવાનો કોઈ જ મતલબ નથી. બરાબર. હવે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. જે મારો ટોપિક જે હું પણ ફર્સ્ટ લઈશ એ હું નેક્સ્ટ લેક્ચરમાં લઈશ ટોપિક. અને થેન્ક યુ સો મચ.